હેલો નમસ્તે મિત્રો, આજે આપણે તારીખ 13 માર્ચ 2022 રોજ લેવાયેલ સ્ટાફ નર્સની એક્ઝામના પેપરનું સોલ્યુશન જોઈશું. તો ચાલો શરૂ કરીએ. તો પ્રથમ જોઈએ તો ડિસઓર્ડર ઓફ સેવન્થ કાર્નિયલ નર્વ, આન્સર આવશે બેલ્સ પલ્સી. ત્યારબાદ અ ફોલ સેન્સરી રિસેપ્શન that occurs without any external stimuli is known as hallucination. ત્યારબાદ વાઈફાઈ નું ફૂલ ફોર્મ શું છે? તો વાઈફાઈ નું ફૂલ નામ છે વાયરલેસ ફિડેલિટી. ત્યારબાદ which of the following is not a barrier method of contraception? તો ઇન્ટ્રા યુટ્રીન ડિવાઇસ છે તે કોન્ટ્રાસેપ્શન મેથડ નથી. ત્યારબાદ which committee is known as the health survey and planning committee? તો આ મુદાલિયર કમિટી છે તે હેલ્થ સર્વે એન્ડ પ્લાનિંગ કમિટી માટે જાણીતી છે. ત્યારબાદ વિન્ટર ઓલિમ્પિક્સ 2022 ક્યાં યોજાયેલ છે? તો વિન્ટર ઓલિમ્પિક્સ છે તે બીજિંગ ચાઇના ખાતે યોજવામાં. ત્યારબાદ a 30-year-old multi-gravid client has missed the period and now visit the antenatal clinic because she assumed she is pregnant. She is experiencing enlargement of her abdomen, a positive pregnancy test, and changes in the pigmentation on her face and abdomen. These findings reflect this woman is experiencing which sign of pregnancy? તો તે positive pregnancy. ત્યારબાદ વિશ્વ શ્રવણ દિવસ તરીકે ક્યારે મનાવવામાં આવે છે? 3 માર્ચ ને વિશ્વ શ્રવણ દિવસ ડિફનેસ ડે તરીકે મનાવવામાં આવે છે. ત્યારબાદ અમે તો લોટો સાચવી રાખ્યો છે, આ વાક્યમાં નિપાત ઓળખાવો. તો છે તે નિપાત. ત્યારબાદ જો વર્ષે આદરા તો પારે પાધરા, જો વર્ષે ઉતરા તો ધાન ન પામે કૂતરા, જો વર્ષે મધા તો ધાન ના ઢગા, જો વર્ષે હાથીઓ તો મોતીએ પુરાય સાથીઓ. આ છે તે ભડલી વાક્ય છે, કાવ્ય પંક્તિ છે તે ભડલી કાવ્ય પંક્તિનું ઉદાહરણ. ત્યારબાદ તમે મોટું ભંડોળ એકઠું કરો, તો એમાં ભંડોળ છે તે દ્રવ્યવાચક શબ્દ સંજ્ઞા છે, દ્રવ્યવાચક. ત્યારબાદ umbilical cord attached to the margin of placenta is, એમાં આન્સર આવશે petal door placenta. ત્યારબાદ acetone is in urine is tested by, તો એસિટોન છે તે રોથેરા ટેસ્ટ દ્વારા ટેસ્ટ થાય છે. ત્યારબાદ થેરાપેટિક બ્લડ લેવલ ઓફ લિથિયમ ઇઝ 0.8 to 1.2 મિલી ઇક્વિવેલન્ટ પર લીટર, થેરાપેટિક બ્લડ લેવલ. ત્યારબાદ immunity transfer to the fetus from an immune mother through the placenta is, તો passive natural immunity. તો આમાં આન્સર આવશે passive natural immunity. સોરી, હા બસ એ જ આવશે. ત્યારબાદ રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરી? તો રામકૃષ્ણ મિશનની સ્થાપના સ્વામી વિવેકાનંદે 1897 હતી. ત્યારબાદ સૌ પ્રથમ પદ્મશ્રી એવોર્ડ મેળવનાર ભારતીય એથ્લેટ કોણ હતા? તો પદ્મશ્રી મેળવનાર મિલ્ખા સિંહ. ત્યારબાદ વિધવા મહિલા જૂથ વીમા યોજના અંતર્ગત વિધવા મહિલાઓને અકસ્માત બાદ તેમના બાળકોને કેટલું વળતર આપવામાં આવે છે? તો બાળકોને 1 લાખ રૂપિયાનું વળતર આપવામાં. ત્યારબાદ priority nursing intervention for the care of terminally ill patient diagnosed with metastatic cancer is, તો તેમાં આન્સર આવશે preventing respiratory arrest, એ આન્સર આવશે. ત્યારબાદ when a Ryle's tube is inserted the position to be given to the patient, એમાં આન્સર આવશે હાઈ ફાઉલર પોઝિશન. ત્યારબાદ a bridge with extend leg is, તો તેમાં આવશે ફૂટલિંગ બ્રિજ. ત્યારબાદ which of the following statement if made by patient before going for MRI scan would indicate the need for follow up the nurse? પેશન્ટ એવું કહે કે there is pacemaker in my chest,
તો નર્સે ધ્યાન દોરવું પડશે. ત્યારબાદ ઓલ ધ પ્લેયર્સ બ્લેન્ક્સ હેન્ડ blank at the end of match yesterday. અહીંયા yesterday આપેલું છે એટલે આ વાક્ય છે તે ભૂતકાળનું છે. અહીંયા shook આવશે. All the players shook hands cordially at the end of the match yesterday. ત્યારબાદ ભારત સરકાર દ્વારા રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કારને પુનઃનામકરણ કરી મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ એવું નામ આપવામાં આવેલું છે. ત્યારબાદ હિન્ડ મિલ્ક ઇઝ, તો તે થિકર હોય છે, દેખાવે થિકર હોય છે. ત્યારબાદ ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ લિસન ઇફ બ્લેન્ક ઇઝ સ્પીકિંગ એટ ધ બ્લેન્ક ટાઈમ. ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ લિસન ઇફ એનીબડી ઇઝ સ્પીકિંગ એટ ધ સેમ ટાઈમ. ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ લિસન ઇફ એવરીવન ઇઝ સ્પીકિંગ એટ ધ સેમ ટાઈમ. સી આન્સર આવશે. ત્યારબાદ રવાનુકારી શબ્દ ઓળખાવો. રવાનુકારી તો અહીંયા છે છમ છમ, તે રવાનુકારી શબ્દ છે. ત્યારબાદ પ્રિવેન્શન ઓફ ઇમર્જન્સ ઓર ડેવલપમેન્ટ ઓફ રિસ્ક ફેક્ટર ઇન કન્ટ્રીઝ ઓર પોપ્યુલેશન ગ્રુપ્સ ઇન વિચ ધે હેવ નોટ યેટ અપિયર્ડ ઇન વિચ પ્રિવેન્શન. તો આમાં પ્રાઇમરી પ્રિવેન્શન આન્સર આવશે. ત્યારબાદ બરછી ફેંકમાં 2 વખત ગોલ્ડ મેડલ મેળવનાર ભારતીય પેરા ઓલિમ્પિયન ખેલાડી કોણ છે? તો તે છે દેવેન્દ્ર ઝાઝરિયા. ત્યારબાદ ઇમેટ્રોપિયા મીન્સ નોર્મલ વિઝન. ત્યારબાદ રેકમેન્ડેડ મેક્સિમમ નોઇઝ લેવલ ઓફ હ્યુમન બીંગ્સ, તો છે 85 ડેસિબલ. ત્યારબાદ રામ સેડ ટુ સીતા આઈ વિલ મીટ યુ ટુમોરો. આ સેન્ટેન્સને ટ્રાન્સફોર્મ કરવાનું છે, સ્પીચ છે આ ઇનડાયરેક્ટ સ્પીચ. ડાયરેક્ટ સ્પીચને ઇનડાયરેક્ટ સ્પીચમાં કન્વર્ટ કરવાનું છે. તો ટુમોરનું થશે ધ પ્રીવિયસ ડે, સોરી અહીંયા થશે ધ નેક્સ્ટ ડે. અહીંયા એ આન્સર આવશે. રામ ટોલ્ડ સીતા ધેટ હી વુડ મીટ હર ધ નેક્સ્ટ. ત્યારબાદ તીર્થગામ પાવનગામ યોજના તીર્થગામ તરીકે જાહેર થનાર ગ્રામ પંચાયતને કુલ કેટલું પ્રોત્સાહન આપવામાં આવે છે? તો 2 લાખનું પ્રોત્સાહન રાશિ આપવામાં આવે છે. ત્યારબાદ રોહો ઇમ્યુન ગ્લોબ્યુલિન is prescribed for a client before she is discharged after a spontaneous abortion. The nurse instructs the client that this drug is used to prevent which of the following? So an antibody response, RH negative blood માટેનું છે, an antibody response to RH negative blood. ત્યારબાદ blank will you blank in the hotel. How long will you stay in the hotel? The answer આવશે B. How long will you stay in the hotel? ત્યારબાદ buffalo hump is a feature of, તો તે છે કસિંગ સિન્ડ્રોમ નો ફીચર છે buffalo hump. ત્યારબાદ when a patient has an episode of epistaxis, which of the following action would a nurse take first? So applying ice to the back of the patient's neck. ત્યારબાદ we blank for blank next week. We are going for mountaineering next week. તો અહીંયા એ આન્સર આવશે. We are going for mountaineering next week. આ વાક્ય ભલે ભૂતકાળનું છે પરંતુ નિશ્ચિતતા દર્શાવે છે માટે અહીંયા આર ગોઈંગ વપરાય છે. ત્યારબાદ a person who habitually experience anxiety through physical symptoms is using, તેમાં આવશે કન્વર્ઝન. ત્યારબાદ કૃદંતનો પ્રકાર જણાવો. તેમાં છે વાંચવાનો નિશ્ચય કર્યો, તો તે છે સામાન્ય કૃદંત. ત્યારબાદ when assessing a 34-year-old multigravid client at 34-week gestation experiencing moderate vaginal bleeding, which of the following would most likely alert the nurse then placenta previa present? તો એમાં આવશે painless vaginal bleeding. ત્યારબાદ ભારતના પ્રખ્યાત તબલાવાદક કોણ છે? તો તે છે ઝાકિર હુસૈન. ત્યારબાદ a nurse is assigned to all of the following patients. Which patient should be nurse assess first? તો જે પેશન્ટમાં the patient requesting medication for chest pain, તો તેને પહેલા તપાસ કરશે. ત્યારબાદ E. Symphysis
umbilical area, તો તેમાં આવશે colon sign. ત્યારબાદ there was a phone call blank me about blank, so there was a phone call informing me about the robbery, અને ડી આન્સર આવશે. ત્યારબાદ ચેસ બોર્ડ પર કેટલા ખાના આવેલા હોય છે? તો ચેસ બોર્ડમાં 64 ખાના આવેલા હોય છે. ત્યારબાદ અહીંયા સંખ્યા આપેલી છે 8,57,423. આપેલ એકી સંખ્યાનો સરવાળો કરવામાં આવે અને બેકી સંખ્યાનો સરવાળો કરવામાં આવે તો બંને વચ્ચેનો તફાવત કેટલો હશે? અહીંયા એકી સંખ્યા તમે જુઓ તો 5 + 7 12 + 3 15. 15 માંથી તમે 8 + 4 12 ને તો એકનો તફાવત તમને અહીંયા જોવા. ત્યારબાદ નીચે આપેલ કઈ સંખ્યા અલગ પડે છે? અહીંયા 48 છે તે અલગ પડે છે. જ્યારે 50 છે 7 49 + 1 એટલે 50. 90 81 + 1 એટલે 82 અને 13 × 13 169 + 1 એટલે 70. 48 છે તે પણ મેળ ખાતું નથી, તો 48 સંખ્યા છે તે અલગ પડે છે. ત્યારબાદ પ્રેયર સેશન blank by the yoga session blank morning. The prayer session is followed by yoga session every morning. તો એ આન્સર આવશે. ત્યારબાદ Rhizus sardonyx is seen in, Rhizus sardonyx છે ટીટેનસમાં જોવા મળે છે. ત્યારબાદ શુદ્ધ પાણીનું તારણ બિંદુ કેટલું હોય છે? તો તે છે 32 ફેરનહીટ અને 0 સેલ્સિયસ ફેરનહીટમાં આપેલ છે. ત્યારબાદ ડાંગ દરબારનો સાંસ્કૃતિક મેળો જિલ્લાના કયા સ્થળે યોજાય છે? તો ડાંગ દરબાર છે તે આહવા ખાતે યોજાય છે. ત્યારબાદ they blank go out on blank, તો આવશે અહીંયા they always go out on Sunday. ત્યારબાદ all of the following are misconception about mental illness except mental illness is curable. ત્યારબાદ the correct order for physical assessment of abdomen, એમાં આવશે inspect, evaluate, percuss અને palpate. ત્યારબાદ છ જ વ્યંજનો કયા નામથી ઓળખાય છે? તો તે તાલવ્ય વ્યંજનો છે. ત્યારબાદ અનિશા બ્લેન્ક સંસ્કૃત વેરી, તો અનિશા સ્પીક્સ સંસ્કૃત વેરી વેલ. એ આન્સર આવશે. ત્યારબાદ ESI એક્ટ વોઝ લોન્ચ ઇન ધ યર, તો ESI એક્ટ છે તે 1948માં લાગુ કરવામાં આવ્યું. ત્યારબાદ ઓલવેઝ બ્લેન્ક ઇન માઇન્ડ બ્લેન્ક યુનિવર્સલ ટ્રુથ ધેટ ટાઈમ ઇઝ પ્રિશિયસ. ઓલવેઝ બિયર ઇન માઇન્ડ ધ યુનિવર્સલ ટ્રુથ ધેટ ટાઈમ ઇઝ પ્રિશિયસ. ત્યારબાદ ભરૂચ અને અંકલેશ્વરને જોડતા ખાલી જગ્યા પુલનું વર્ષ 2021માં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તે પુલનું નામ છે નર્મદા મૈયા બ્રિજ. ત્યારબાદ કુમાર બ્લેન્ક હિયર બાય નેક્સ્ટ, તો કુમાર વિલ બી હિયર બાય નેક્સ્ટ વીક. એ બી આન્સર આવશે. ત્યારબાદ યુવા ડેવ ઉપનામ કોનું છે? તો યુવા ડેવ ઉપનામ છે પ્રફુલ્લ નંદશંકર દવે. પ્રફુલ્લ દવેનું ઉપનામ છે યુવા ડેવ. ત્યારબાદ બોડી લાઇન ટેકનિક કઈ રમત સાથે જોડાયેલ છે? તો આ બોડી લાઇન ટેકનિક છે ક્રિકેટ રમત સાથે જોડાયેલ છે. ત્યારબાદ psychiatric patient continues to disturb the unit milieu by pacing up and down the wall. The nurse responds by placing the patient in the seclusion room. As a result of her action, the nurse may be held responsible for which of following legal implication? તો એના માટે આવશે false imprisonment. ત્યારબાદ સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા કોલોની ખાતે કયા જિલ્લામાં આવેલું છે? સ્ટેચ્યુ ઓફ યુનિટી છે તે નર્મદા જિલ્લામાં આવેલું છે, કેવડિયા કોલોની. ત્યારબાદ અલ્ગોફોબિયા મીન્સ, તો અલ્ગોફોબિયાને કહેવામાં આવે છે ફિયર ઓફ પેઇન. ત્યારબાદ નાર્કોટિક્સ ડ્રગ એન્ડ સાયકોટ્રોપિક સબસ્ટન્સ એક્ટ વોઝ પાસ ઇન યર. એક્ટ છે તે 1985માં પસાર કરવામાં આવ્યો. ત્યારબાદ એન ઇન્ફન્ટ weighing 5 kg is received 750 mg of antibiotic in 24-hour period. The liquid antibiotic comes in concentration of 125 mg per 5 milli. If the antibiotic is to be given 3 times a day, how many millimeters would the nurse administer in each dose? તો each dose માં એને 5 ml આપવામાં. ત્યારબાદ સૌરાષ્ટ્ર પ્રદેશનું મહામૂલુ લોકપર્વ કાર્તિકી પૂર્ણિમાનો લોકમેળો ક્યાં યોજાય છે? તો કાર્તિકી પૂર્ણિમાનો લોકમેળો છે તો સોમનાથ ખાતે ભરાય છે.
ત્યારબાદ ડોન્ટ ટેલ બ્લેન્ક વોટ આઈ બ્લેન્ક ટુ યુ. ડોન્ટ ટેલ એનીબડી વોટ આઈ હેવ સેડ ટુ યુ. હું તને જે કહું તે કોઈને કહેતો નથી. ત્યારબાદ નીચેના કઈ આંતરરાષ્ટ્રીય રમતોનું ઉદ્ભવ સ્થાન ભારત છે? તો સ્નૂકર અને બેડમિન્ટન છે એ રમતોનું ઉદ્ભવ સ્થાન ભારત છે. ત્યારબાદ એક પિતા અત્યારે તેના પુત્રની ઉંમર કરતા 3 ગણી ઉંમર ધરાવે છે, પરંતુ 5 વર્ષ પહેલા પિતાની ઉંમર પુત્રની ઉંમર કરતા 4 ગણી હતી. તો પુત્રની ઉંમર અત્યારે કેટલી હશે? તો તમે દાખલો સોલ્વ કરો તો પુત્રની હાલની ઉંમર હશે 15 વર્ષ. ત્યારબાદ મહાત્મા ગાંધીએ બારડોલી સત્યાગ્રહની જવાબદારી કોને સોંપી? તો આ બારડોલી સત્યાગ્રહની જવાબદારી છે તે સરદાર પટેલને સોંપવામાં આવી. ત્યારબાદ નર્સ વુડ એડવાઇઝ અ પેશન્ટ ટુ ટેક અ diuretic if it is ordered once daily at which time? So in the early morning. પ્રથમ ભૌતિક વિજ્ઞાની કોણ હતા? તો પ્રથમ ભૌતિક વિજ્ઞાની હતા ડોક્ટર વિક્રમ સારાભાઈ. ત્યારબાદ નીચેનામાંથી કયું અવિકારી વિશેષણ છે? તો બહુ છે તે અવિકારી વિશેષણ. ત્યારબાદ હાઉ મચ સોલ્ટ મસ્ટ બી એડેડ ટુ 1 liter ઓફ વોટર ટુ મેક સોલ્યુશન ઓફ નોર્મલ સલાઇન? તો 9 ગ્રામ છે તમારે સોલ્ટ છે તે ઉમેરવું પડે. ત્યારબાદ ગ્રામ પંચાયતના સરપંચ સામે અવિશ્વાસનો પ્રસ્તાવ કુલ ભરેલી જગ્યાના કેટલા સભ્યોના સમર્થનથી પસાર થઈ શકે છે? તો ભરેલી સંખ્યાના 2/3 સભ્યોથી પ્રસ્તાવ પસાર થઈ શકે છે. ત્યારબાદ યમરાજા અને નચિકેતાનો સંવાદ કયા ઉપનિષદમાં છે? તો યમરાજા અને નચિકેતાનો સંવાદ છે તે કઠોપનિષદમાં. ત્યારબાદ એમ્પેથી મીન્સ તો એમ્પેથી એટલે એન એબિલિટી ટુ ઇમેજિન ધ ફિલિંગ એસોસિએટેડ વિથ ધ એક્સપિરિયન્સ. ત્યારબાદ દયારામના પદો સાહિત્યમાં કયા નામે ઓળખાય છે? તો દયારામના પદો છે તે ગરબી નામે ઓળખાય છે સાહિત્યમાં. દયારામની ગરબી જાણીતી છે. વલ્લભ મેવાડાના ગરબા જાણીતા છે. ત્યારબાદ સરપંચ ગામમાંથી કેટલા દિવસ સુધી સતત ગેરહાજર હોય તો તેની સત્તા ઉપસરપંચે વાપરવી અને તેની ફરજો બજાવવી જોઈશે. સરપંચ છે તે 15 દિવસ સુધી ગેરહાજર હોય ત્યારે ઉપસરપંચ તેની સત્તા વાપરી શકે છે. ત્યારબાદ વી મસ્ટ કમ ટુ અ બ્લેન્ક નાઉ એઝ વી આર રનિંગ બ્લેન્ક ઓફ time. We must come to a conclusion now as we are running a short of time. તો અહીંયા ડી આન્સર આવશે. We must come to conclusion now as we are running short of time. The submentogrammatic diameter is તો submentogrammatic diameter છે તે 10 સેન્ટીમીટર નો હોય છે. ત્યારબાદ occupational disease caused by coal dust is તો તેને કહેવામાં આવે છે એન્થ્રાકોસિસ. ત્યારબાદ સરપંચ ફરીથી આવી ગયું. ત્યારબાદ બેટામિથાસોન ઇઝ administered to a woman at 34 week gestation who is in preterm labor. A nurse would expect which of the following outcome in the newborn if drug achieve its desired effect? તો એમાં આવશે absence of hemolytic disorder. ત્યારબાદ drug of choice for respiratory depression in a newborn was mother receive morphine during labor? તેમાં આવશે naloxone. ત્યારબાદ collection of pus in a pleural cavity is તો તેને કહેવામાં આવે છે emphysema. ત્યારબાદ blank security blank at the railway station. A security tighten at the railway station. ત્યારબાદ which of the following is a major side effect of typical antipsychotic? એમાં આવશે tardive dyskinesia. ત્યારબાદ which of the following condition would a nurse expect to assess in a patient who has Meniere's disease? તો તેમાં જોવા મળશે vertigo. ત્યારબાદ which of the following findings suggest metabolic alcoholysis? તો તેમાં હશે pH છે તે 7.50 હશે, CO2 30 mm Hg અને HCO3 છે તે 30 મિલી ઇક્વિવેલન્ટ હશે. ત્યારબાદ રાજ્યમાં ગુણવત્તાયુક્ત સંશોધન માટે પ્રોત્સાહન પૂરું પાડવા સરકાર દ્વારા પીએચડી કરતા વિદ્યાર્થીઓને HODS અંતર્ગત કેટલા રૂપિયાની સહાય મળે છે? તો 2 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ Terry stool is evidence of gastrointestinal hemorrhage. ત્યારબાદ using necklace rule for a client whose LMP began on May 10
The nurse determines that the client's estimated date of childbirth would be which of the following. તો 17 ફેબ્રુઆરીએ ચાઇલ્ડ બર્થ થઈ શકે છે. ત્યારબાદ એબ્સન્સ ઓફ મોરો રિફ્લેક્સ ઇન અ ચાઇલ્ડ ઇન્ડિકેટ્સ. તો તેમાં આવશે બ્રેન ડેમેજ એન્ડ ઓર ઇમેચ્યોરિટી. ત્યારબાદ ફોલોવિંગ આર ધ કન્ટેન્ટ્સ ઓફ ઓઆરએસ એક્સેપ્ટ. ઓઆરએસ માં કેલ્શિયમ કાર્બોનેટ હોતું નથી. ત્યારબાદ લોંગેસ્ટ મસલ્સ ઇઝ, લોંગેસ્ટ મસલ છે તે સર્ટોરિયસ છે. ત્યારબાદ ઇનર ટ્રાયેજ ઓરેન્જ કલર કોડ ઇન્ડિકેટ. તો એમાં નોટ ઇન ઇમિડિયેટ ડેન્જર બટ રિક્વાયર કેર. ત્યારબાદ પેશન્ટ વિથ અ હિસ્ટ્રી ઓફ schizophrenia has been admitted for suicidal indication. The patient states God is telling me to kill myself right now. The nurse best response is, the nurse કહે છે, I understand that God's voice is real to you, but I don't hear anything. I will stay with you. હું તારી સાથે છું. એને પગ વડે માટી ખુંડી નાખી. તો નામ યોગી શું છે? તો વડે છે તે નામ યોગી છે. ત્યારબાદ during the first year of life, the infant experience a rapid period of growth and development. At the end of the first year, it is expected that the infant weight in comparison of birth weight. જ્યારે બાળક જન્મેલું છે ત્યારે એના 1 વર્ષમાં 3 ગણું વજન થઈ જશે. ત્યારબાદ સેલ્ફ કેર થિયરી વોઝ ડેવલપ બાય, તો માર્થા રોજર દ્વારા આ થિયરી ડેવલપ કરવામાં આવેલી છે. ત્યારબાદ અલંકાર ઓળખાવો. તેમાં છે કાનો વૃંદાવનથી આવે ચિત્તમાં મોહ ઉપજાવે. તો આ છે તે અંત્યાનુપ્રાસ અલંકાર છે. ત્યારબાદ which of the following comments if made by a patient who has major depression would indicate an increased risk of suicide. એમાં આવશે I won't be a problem much longer. Which of the following is an example of specific developmental disorder of speech and language? એમાં આવશે રેટ્સ સિન્ડ્રોમ. ત્યારબાદ હોસ્ટિમ મેઇનલી ઇન્વોલ્વ્સ ઇન, તો હોસ્ટિમ છે તે પુઅર ઇન્ટેલિજન્સમાં ઇન્વોલ્વ હોય છે. ત્યારબાદ એન ઇન્ફેન્ટ ઇઝ ટુ રિસીવ 28 mg phenobarbital orally per day divided into 2 equal doses. For seizure control, the medication is dispensed as 20 mg per 5 ml. How many milliliters should the nurse administer for each dose? તો તે આપશે 3.5 ml. ત્યારબાદ the blank of the rope is blank. તો the knot of the rope is strong. એટલે આ રોપની ગાંઠ છે તે મજબૂત છે. ત્યારબાદ the second heart sound is due to closure of, તેમાં આવશે semi-lunar valves. ત્યારબાદ our government is trying to its best for women. Empowerment is every walk of life. Empowerment આન્સર આવશે. ત્યારબાદ ધીમે ધીમે છટાથી કુસુમ રજ લઈ ડોલતો વાયુ વાય. પંક્તિનો છંદ જણાવતા. પંક્તિનો છંદ છે સ્તગધરા, કેમ કે 21 છે. ત્યારબાદ ભારતમાં ગર્ભપ્રાસની વીજ કરંટની આવૃત્તિ શું હોય છે? તો હોય છે 50 હર્ટ્ઝ. અમેરિકામાં હોય છે 60 હર્ટ્ઝ. ત્યારબાદ કેસ સ્ક્રીનિંગ ક્વેશ્ચનરી ઇઝ અ બેસ્ટ યુઝ by the nurse with the client who is abusing. તેમાં આવશે આલ્કોહોલ. ત્યારબાદ દાળ ચોખા છે તે કયો સમાસ છે? તો દાળ ચોખા છે તે દ્વંદ્વ સમાસનું ઉદાહરણ છે. ત્યારબાદ which sign is considered as welcome sign of pregnancy? તેમાં આવશે લાઇટનિંગ. ત્યારબાદ ઉકાઈબંધ કયા જિલ્લામાં આવેલો છે? તો ઉકાઈબંધ છે તે તાપી જિલ્લામાં આવેલો છે. ત્યારબાદ જુમો ભીસ્તી ટૂંકી વાર્તાના લેખકનું નામ જણાવો. જુમો ભીસ્તી ટૂંકી વાર્તા છે તેના લેખક છે ગૌરીશંકર ગોવર્ધન રામ જોશી. ત્યારબાદ there blank only blank student in events yesterday. તો there were only a few students in the event yesterday. તો એ આન્સર આવશે. ત્યારબાદ when developing a teaching plan for a client who is 8 weeks pregnant, which of the following food would nurse suggest to meet the client's need for increased folic acid? તો સ્પિન્ચ તેને લેવાનું કહેશે. ત્યારબાદ સ્વચ્છ ભારત મિશન યોજનાનો સિમ્બોલ શું છે? તો સ્વચ્છ ભારત મિશન યોજનાનો સિમ્બોલ છે ગાંધી બાપુના ચશ્માના એક બાજુ સ્વચ્છ અને બીજી બાજુ ભારત લખેલું ચિત્ર.
ત્યારબાદ સંધિ છોડો, તેમાં છે પરિણીતિ, તો એનું થશે પરી પ્લસ નીતિ, નતિ. ત્યારબાદ પ્રસિદ્ધ જૈન મુનિ હેમચંદ્રાચાર્યનો જન્મ ક્યાં થયો હતો? તેનો જન્મ થયો હતો ધંધુકા. ત્યારબાદ વિચ ઓફ ધ ફોલોઈંગ ડિસઓર્ડર ઇઝ અ સેલ્ફ લિમિટિંગ કન્ડિશન? તો તેમાં છે પોસ્ટપાર્ટમ સાયકોસિસ. ત્યારબાદ એક્સેસિવ ફિલિંગ ઓફ હેપીનેસ ઇઝ નોન એઝ, તો એને કહેવામાં આવે છે યુફોરિયા. ત્યારબાદ અમદાવાદ મુંબઈ માટેના સૂચિત બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત સૌપ્રથમ કે આ શહેરમાં રેલવે સ્ટેશનનું બાંધકામ પૂર્ણ કરવામાં આવશે? તો રેલવે સ્ટેશન છે સૌપ્રથમ સુરત શહેરમાં બાંધકામ પૂર્ણ કરવામાં. ત્યારબાદ which of the following is not an indirect mode of transmission of disease? તો તેમાં આવશે droplet infection. ત્યારબાદ રીના blank her duties without, તો રીના performs her duties without getting irritated, તો અહીંયા એ આન્સર આવશે. ત્યારબાદ વલણનો પર્યાય શબ્દ, તો વલણનો પર્યાય શબ્દ થશે ઉછલો. ત્યારબાદ birth should be registered within 21 days, બાળક જન્મેના 21 દિવસમાં તેનું રજીસ્ટ્રેશન કરાવવું જોઈએ. ત્યારબાદ ઈલા કાવ્યો ના કવિ તરીકે કોણ જાણીતું છે? તો છે ચંદ્રવદન મહેતા. ત્યારબાદ આઇસોલેશન ઓફ વેલ પર્સન of a period of a time equal to the longest incubation period of disease, તો તેને કહેવામાં આવે છે ક્વોરન્ટાઇન. According to the Erickson, which of the following behavior would indicate that a 2-year-old patient's growth and development of progressive successfully? તો તેમાં આવશે the child seek validation from a primary caregiver. ત્યારબાદ સોનેટ કયા દેશમાં ઉદ્ભવેલો કાવ્ય પ્રકાર છે? તો સોનેટ છે તે ઇટલીમાં ઉદ્ભવેલો કાવ્ય પ્રકાર છે. ત્યારબાદ when assessing a patient, the nurse note pallor and mottling of the skin, dyspnea with period of apnea and a decline in a blood pressure. These manifestations are indicative of, તો તે ઇન્ડિકેટ કરે છે seizure onset. ત્યારબાદ એલઈડી નું પૂરું નામ જણાવો, તો એલઈડી નું પૂરું નામ છે લાઇટ એમિટિંગ ડાયોડ. ત્યારબાદ blank of the people blank in our village are farmer. Most of the people living in our village are farmer. ત્યારબાદ a patient exhibit all of the following symptoms of anorexia nervosa. Which manifestation should be addressed first in her plan of care? એમાં આવશે amenorrhea. ત્યારબાદ પાણી પર થઈને જતો માર્ગમાં એક શબ્દ સમૂહ માટે એક શબ્દ, તેમાં આવશે તરી. પાણી પર થઈને જતા માર્ગ માટે તરી. રામનાથથી કાગળ લખાય છે, તો તે કર્મણી વાક્ય રચનાનું ઉદાહરણ છે. ત્યારબાદ it was a blank a short book, so I blank reading in a day. It was a quite a short book, so I finish reading in a day. તે સંપૂર્ણ નાની બુક હતી, તેથી એક દિવસમાં રીડિંગ પૂરું કરી નાખ્યું. ત્યારબાદ ક્લોઝમાં will appear on a body part of, તો એબ્ડોમેનમાં દેખાય છે. ત્યારબાદ લોચિયા સેરોસા ઇઝ ફોર્મ, તો આ લોચિયા સેરોસા છે તે 5 થી 9 દિવસમાં થાય છે. ત્યારબાદ સ્લો સફિંગ ગેટ કેરેક્ટરિસ્ટિક ઓફ, તો તે પાર્કિન્સન ડિસીઝની કેરેક્ટરિસ્ટિક છે. ત્યારબાદ બેટ બરાબર 23, તો સીએટી બરાબર 24, તો બોલ બરાબર કેટલા? તો બોલ બરાબર થાય 27. અહીંયા બી બરાબર 2, એ બરાબર 1, એવી રીતે તમે સરવાળો કરશો તો 23 થશે. સી બરાબર 3, એ બરાબર 1, એવી રીતે તમે સરવાળો કરશો તો 24 થશે. એવી રીતે બોલનો સરવાળો કરશો, બી એટલે 2, એ એટલે 1, 27 તમને આન્સર મળશે. ત્યારબાદ CSF ઇઝ સિક્રેટેડ બાય, તો CSF છે તે થ્રોઇડ પ્લેક્સસ દ્વારા સિક્રેટેડ થાય છે. ત્યારબાદ અંટક શબ્દનો સાચો અર્થ જણાવો, તો અંટક શબ્દનો સાચો અર્થ થાય ટેકીલું. ત્યારબાદ લેબર ઇઝ ડિવાઇડેડ ઇન્ટુ હાઉ મેની સ્ટેજીસ, તો લેબર છે તે 3 ટાઈપમાં ડિવાઈડ કરવામાં આવે છે. ત્યારબાદ ક્રેકલ્સ હિયર્ડ ઓન લંગ auscultation indicate which of the following, તો તેમાં આવશે એરવે narrowing. ત્યારબાદ રોઝિંગ સાઇન સીન ઇન, રોઝિંગ સાઇન છે તે એપેન્ડિટાઇટિસમાં દેખાય છે. બસ મિત્રો, આજે આપણે આટલું રાખીએ. જો આપને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, આપના મિત્રો સુધી શેર કરો અને આવનારા વિડીયોના સબસ્ક્રાઇબ
નોટિફિકેશન માટે અમારી ચેનલ